हेलो स्टूडेंट्स, केम छो? तमे बधा मजा में छो? तो आपणे फिजिक्स सब्जेक्ट भणी रह्या छे श्री सारस्वत विद्यालय नी अंदर। तो चेप्टर नंबर 1 नी अंदर आगळ पोर्शन वधारीए। तो नवो टॉपिक आजे आपणे शुरू करवा जई रह्या छे, जे टॉपिक नुं नाम छे विद्युत क्षेत्र। टॉपिक नुं नाम शुं छे? विद्युत क्षेत्र। क्षेत्र एटले के विस्तार, अने विद्युत क्षेत्र एटले शुं ए समझिए। तो धारो कि अहीं एक कैपिटल क्यू विद्युत भार आपणे मूकेलो छे। हवे एनी आसपासनो आ जे विस्तार छे एनी अंदर कोई एक परीक्षण विद्युत भार आपणे लावीशुं। जे विद्युत भार आ कैपिटल क्यू विद्युत भारनी असरने समझवा माटे वपराय छे, ए विद्युत भारने आपणे परीक्षण विद्युत भार कहीशुं। टेस्ट चार्ज कहेवाशे इंग्लिशनी अंदर। स्मोल क्यू अहीं मूकीए तो शुं थशे? आ कैपिटल क्यू ए एना ऊपर बल लगाड़शे। एटले कैपिटल क्यू नी आसपासनो एवो विस्तार के जेमा ते बीजा विद्युत भार ऊपर शुं लगाड़े छे, बल लगाड़े छे, ए विस्तार ने कहेवाशे आ कैपिटल क्यू विद्युत भारनुं विद्युत क्षेत्र। शुं कहेवाशे? ए विद्युत भारनुं विद्युत क्षेत्र। हवे ए विद्युत क्षेत्र एनी जे तीव्रता छे, विद्युत क्षेत्रनी तीव्रता एटले केटलुं प्रबळ छे विद्युत क्षेत्र, ए केवी रीते शोधी शकाय ए समझिए। तो तमे अहींया क्यू विद्युत भारने मूकशो, नजीक मूकशो तो आ कैपिटल क्यू वडे लागतुं बळ वधारे हशे, अने दूर मूकशो तो कैपिटल क्यू वडे लागतुं बळ ओछुं हशे। एटले एवुं समजो कि आ कैपिटल क्यू विद्युत भारनी नजीक विद्युत क्षेत्र वधु प्रबळ छे, અને દૂર એ નબળું પડે છે। તો વિદ્યુત ક્ષેત્રને આપણે વ્યાખ્યાયિત કેવી રીતે કરીશું એની પ્રબળતાને? તો કેપિટલ ક્યુ વિદ્યુત ભાર વડે તેની આસપાસના વિસ્તારમાં રહેલા વિસ્તારમાં कोई बिंदु पासे रहेला एकम धन विद्युत भार पर लागता बड़ने ते बिंदु आगर कैपिटल क्यू विद्युत भारनू विद्युत क्षेत्र कहे छे। एटले के विद्युत क्षेत्र एटले शुं? तो कि धारो के अहींया हूँ 1 कूलम प्लस 1 कूलम विद्युत भार मूकूं, तो एना पर कैपिटल क्यू विद्युत भार जे बळ लगाड़शे एने कहेवाशे ए बिंदु आगळ आ कैपिटल क्यू विद्युत भारना विद्युत क्षेत्रनी तीव्रता, एटले के केटलो प्रबळ छे बतावशे, अथवा तो विद्युत क्षेत्रनुं मूल्य एवुं आपणे कही शकीए। तो विद्युत क्षेत्र ने केवी रीते लखशो? तो सदिश स्वरूपे लखवुं होय तो आ 1 कूलम पर अहींथी आर जेटला अंतरे रहेला 1 कूलम विद्युत भार पर लागतुं बळ लखवुं पड़शे। तो कैपिटल क्यू विद्युत भार वडे लागतुं बळ केवी रीते लखाशे? के कैपिटल क्यू आ विद्युत भारनुं मूल्य 1 कूलम ભાગ્યા 2 વચ્ચેનો અંતરનો વર્ગ આર સ્ક્વેર, અને બળ કઈ દિશામાં લાગશે? તો જો આ પ્લસ વિદ્યુત ભાર હશે તો આને અપા કરશે, અને માઇનસ હશે તો આ કરશે। એટલે બળની દિશા એ આ સદિશ આર ની દિશામાં જ હશે, એટલે આર કેપ વડે દર્શાવીએ તો કોઈ ક્યુ વિદ્યુત ભારને લીધે આર અંતરે વિદ્યુત ક્ષેત્રનું સૂત્ર આવ્યું, કે ક્યુ ડિવાઇડ બાય આર સ્ક્વેર। આ આપણે યાદ રાખીશું, અને એક બીજી રીતે પણ વ્યાખ્યાયિત કરી શકીએ કે ધારો કે કોઈ એક પરીક્ષણ વિદ્યુત ભાર આપણે અહીંયા મૂક્યો છે સ્મોલ ક્યુ, એના ઉપર લાગતું બળ લખીએ તો કેવી રીતે લખાય? તો કે કેપિટલ ક્યુ સ્મોલ ક્યુ ભાગ્યા આર સ્ક્વેર, અને દિશા એની આર કેપની દિશામાં હશે, સ્થાન સદિશની દિશામાં। તો બળ ભાગ્યા વિદ્યુત ભાર કરીએ તો શું આવશે? કે ક્યુ બાય આર સ્ક્વેર, સ્મોલ ક્યુ વડે ભાગી દીધું। તો આ કોનું સૂત્ર છે? વિદ્યુત ક્ષેત્રનું। એટલે વિદ્યુત ક્ષેત્રને તમે કેવી રીતે વ્યાખ્યાયિત કરી શકો? તો એકમ ધન વિદ્યુત ભાર પર લાગતું બળ, તો આ રીતે જ વ્યાખ્યા આપી છે કે કોઈ વિદ્યુત ભાર વડે જે તે બિંદુએ રહેલા 1 કુલમ એટલે કે એકમ ધન વિદ્યુત ભાર પર લાગતા બળને જે તે વિદ્યુત ભારનું તે બિંદુ આગળનું વિદ્યુત ક્ષેત્ર કહે છે।
એટલે વિદ્યુત ક્ષેત્ર E બરાબર તમે F બાય Q પણ લખી શકો। तो कोई कैपिटल क्यू विद्युत भार वे आर जेटला अंतरे उद्भवत विद्युत क्षेत्र ने आ रीते शोधी सकिए अथवा तो कोई विद्युत भार पर विद्युत क्षेत्र में लागता बल ने तमे आ रीते शोधी सको क्यू इन टू ई जे विद्युत भार पर बल शोधवानो छे विद्युत भार नुं मूल्य अने जे बिंदु आगळ विद्युत भार छे ते बिंदु आगळ विद्युत क्षेत्र वडे एने गुणवुं पड़शे तो एना पर लागतुं बल मळशे। आना ऊपर थी विद्युत क्षेत्र नो एकम मळशे विद्युत क्षेत्र नो एकम शुं थशे तो बल नो एकम आवशे न्यूटन अने विद्युत भार नो कूलम एटले न्यूटन प्रति कूलम थशे विद्युत क्षेत्र नो एकम। तो विद्युत क्षेत्र शुं छे तो कोई विद्युत भार थी आर अंतरे रहेला कोई बिंदु आगळ एकम धन विद्युत भार पर आप लागता बल ने कहेवाय ते बिंदु आगळ नो आ विद्युत भार नो विद्युत क्षेत्र। समझायु? हवे ए विद्युत क्षेत्र नी दिशा केवी रीते लेशो ए समझिए। विद्युत क्षेत्र नी दिशा तमे केवी रीते लेशो ए समझिए। खूब ज अगत्यनु छे आ। तो ज्यारे प्लस क्यू विद्युत भार मुक्यो हशे तो अहींया रहेला वन कूलम पर प्लस वन कूलम पर अपाकर्षण बल लगावशे एटले एनाथी दूर जती दिशा में अहींया मूकशुं तो ये एना पर अपाकर्षण बल लगाड़शे एटले आ जती आ दिशा में विद्युत क्षेत्र आवशे। कारण के तमे अहीं जुओ एफ इक्वल टू ई छे एटले इक्वल टू बतावे बंने सदिशनी दिशा समान एटले लागता बळनी दिशा में विद्युत क्षेत्र हशे एटले प्लस क्यू विद्युत भार आप्यो होय तो विद्युत क्षेत्र हमेशा एनाथी दूर जती दिशा में आवशे एटले विद्युत क्षेत्र की दिशा प्लस विद्युत भार माटे एनाथी दूर जती दिशा में तमे लई शको। એટલે પ્લસ વિદ્યુત ભાર વડે લાગતું ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર જ્યારે તમે શોધો ત્યારે કેવી રીતે શોધવાનું તો જે તે બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્રની દિશા એ વિદ્યુત ભારથી દૂર જતી દિશામાં લેવાનું। બરાબર છે? આ એક પોઈન્ટ સમજવા જેવો છે। અને માઇનસ વિદ્યુત ભાર હોય માઇનસ ક્યુ વિદ્યુત ભાર હોય તો અહીંયા રહેલા વન કુલમને આકર્ષે એટલે આ દિશામાં બળ લાગે તો વિદ્યુત ક્ષેત્ર પણ આ દિશામાં હશે। અહીંયા વન કુલમ રહેલો હોય તો એને આકર્ષે એટલે આ દિશામાં બળ લાગે એનો મતલબ માઇનસ વિદ્યુત ભાર માટે વિદ્યુત ક્ષેત્ર રેખાઓ એ અંદર જતી દિશામાં હશે। વિદ્યુત ક્ષેત્રની દિશા કઈ દિશામાં હશે? અંદર જતી દિશામાં હશે। તો પ્લસ વિદ્યુત ભાર માટે વિદ્યુત ક્ષેત્રની દિશા એ બહાર જતી દિશામાં અને માઇનસ વિદ્યુત ભાર માટે અંદર જતી દિશામાં। આ ખાસ સમજશું આપણે વિદ્યુત ક્ષેત્રની દિશા। બીજો એક પોઈન્ટ અગત્યનો શું સમજવાનો છે તો વિદ્યુત ક્ષેત્ર એ આ પરીક્ષણ વિદ્યુત ભાર ઉપરથી વ્યાખ્યાયિત થયો છે પરંતુ આ પરીક્ષણ વિદ્યુત ભાર આપણે એટલો નાનો લઈશું કે જેને અહીંયા મૂકવામાં આવે તો તે આ કેપિટલ ક્યુ ને અહીંના પોતાના સ્થાનથી ખસેડે નહીં। કારણ કે આ કેપિટલ ક્યુ ક્યુ સ્મોલ ક્યુ પર બળ લગાડશે અને સ્મોલ ક્યુ કેપિટલ ક્યુ ઉપર બળ લગાડે તો કેપિટલ ક્યુ પોતાના સ્થાનથી ન ખસે એટલો નાનો આ પરીક્ષણ વિદ્યુત ભાર આપણે લઈશું। બીજું, આ વિદ્યુત ક્ષેત્ર શોધવા માટે આ પરીક્ષણ વિદ્યુત ભારનો ઉપયોગ કર્યો છે પરંતુ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય એ આ પરીક્ષણ વિદ્યુત ભારના મૂલ્ય પર આધારિત નથી। વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય આપણે જોયું કે ક્યુ બાય આર સ્ક્વેર આ આવે છે વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય કેપિટલ ક્યુ વિદ્યુત ભાર વડે તો એની અંદર આ પરીક્ષણ વિદ્યુત ભાર સ્મોલ ક્યુ ઇન્વોલ્વ થતો નથી। આ આપણે ખાસ સમજીશું। તો આટલા મુદ્દાઓ વિદ્યુત ક્ષેત્ર માટે તમારે ધ્યાનમાં રાખવાના। વિદ્યુત ક્ષેત્ર એટલે શું? તો કે કોઈ વિદ્યુત ભારની આસપાસનો એવો વિસ્તાર કે જેમાં તે બીજા વિદ્યુત ભાર પર બળ લગાડે અને પ્લસ વન કુલમ પર લાગતા બળને કહેવાય તે બિંદુ આગળનું વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય। તો કોઈ પણ વિદ્યુત ભાર વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય આપણે કે ક્યુ બાય આર સ્ક્વેર વડે શોધીશું જ્યાં ક્યુ શું લઈશું જે તે જે વિદ્યુત ભાર માટે તમે વિદ્યુત ક્ષેત્ર શોધો છો તે વિદ્યુત ભાર અને આર જે તે બિંદુનો એ વિદ્યુત ભારથી અંતર દિશા કેવી રીતે લઈશું તો પ્લસ વિદ્યુત ભાર હશે તો એનાથી દૂર જતી દિશામાં અને માઇનસ વિદ્યુત ભાર હશે તો એની અંદર આવતી દિશામાં લઈશું। આટલા મુદ્દા આપણે ખાસ સમજવાના છે આ વિદ્યુત ક્ષેત્રની અંદર। હવે ધારો કે એક કરતા વધારે વિદ્યુત ભારો રહેલા હોય તો વિદ્યુત ક્ષેત્ર કેવી રીતે શોધશો? તો વિદ્યુત ભારોના તંત્રનું વિદ્યુત ક્ષેત્ર આ ટોપિક સમજીએ। વિદ્યુત ભારોના તંત્રનું વિદ્યુત ક્ષેત્ર તો ધારો કે અહીંયા પ્લસ ક્યુ વન પ્લસ ક્યુ ટુ અને માઇનસ ક્યુ થ્રી આવા વિદ્યુત ભારો રહેલા છે અને મારે આ પી બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્ર શોધવું છે
तो पी बिंदु अगर विद्युत क्षेत्र कोना लीधे हसे तो आ क्यू वन विद्युत भार ना लीधे हसे कई दिशा में हसे तो प्लस विद्युत भार छे जो दिशा केवी रीते दोरवानी विद्युत क्षेत्र की क्या शोधवानुं छे पी आगळ एटले दोरवानुं पी आगळ कोना लीधे प्लस क्यू वन ना लीधे क्यू वन केवो छे प्लस एटले क्यू वन थी दूर जती दिशा में अने ए बेने जोड़ती रेखा पर एटले क्यू वन थी दूर जाओ तो आ दिशा में मळे आ क्यू वन वडे उद्भवतुं विद्युत क्षेत्र ई वन क्यू टू वडे उद्भवतुं विद्युत क्षेत्र ए बेने जोड़ती रेखा पर क्यू टू केवो छे प्लस एटले एनाथी दूर जती दिशा में क्यू थ्री केवो छे माइनस एटले एनी जोड़ती रेखा पर आपणे विद्युत क्षेत्र दोरशुं माइनस एनी अंदर आवती दिशा में दोरवानुं पी आगळ अने कई दिशा में एनी अंदर जती एटले क्यू थ्री अंदर जती दिशा में तो परिणामी विद्युत क्षेत्र ए पी आगळ शुं थशे तो बधा विद्युत भारो वडे उद्भवता विद्युत क्षेत्रना सदिश सरवाळा जेटलुं थशे आ छे संपातपणानो नियम एवं कही शकाय तो एक करता वधारे विद्युत भार वडे उद्भवतु विद्युत क्षेत्र शोधवुं होय तो बधा वडे उद्भवता विद्युत क्षेत्रनो आपणे शुं करशुं सदिश सरवाळो करीशुं केवो सरवाळो करीशुं सदिश सरवाळो तो हवे आ टॉपिक ने रिलेटेड दाखलाओ गणीए तो उदाहरण दाखलो नंबर 1.8 हवे ए गणता पहेला तमने मैं जे एक नोंध लखावी एनी अंदर थोड़ो डीप में समझिए आ नोंध कि कोई पण विद्युत भार आपेला विद्युत क्षेत्र नी अंदर रहेलो होय तो एना पर केटलुं बळ लागे क्यू इन टू ई बीजू जो क्यू धन होय तो शुं थाय तो एफ बराबर प्लस क्यू ई लखाय आ प्लस बतावे एफ अने एनी दिशा समान एटले धन विद्युत भार पर लागतुं बळ धन विद्युत भार पर विद्युत क्षेत्र की दिशा में बल लागे एटले बल की दिशा अने विद्युत क्षेत्र की दिशा ए समान हशे अने जो क्यू ऋण होय विद्युत भार ऋण होय जेना पर लागतुं बल आपणे शोधवाना छे ते विद्युत भार केवो छे ऋण तो ते विद्युत भार पर लागतुं बल माइनस क्यू ई लखाशे आ माइनस बतावे छे एफ अने ई दिशा अलग विरुद्ध हशे एटले शुं के क्यू विद्युत भार पर लागतुं बल कई दिशा में हशे तो विद्युत क्षेत्र की विरुद्ध दिशा में हशे एटले ऋण विद्युत भार पर विद्युत क्षेत्र की विरुद्ध दिशा में बल लागे એટલે ધારો કે આ દિશામાં વિદ્યુત ક્ષેત્ર આપ્યું છે અને અહીંયા કોઈ એક પ્લસ ક્યુ વિદ્યુત ભાર છે તો એના પર લાગતું બળ કઈ દિશામાં હશે તો કે વિદ્યુત ક્ષેત્રની દિશામાં કેટલું હશે ક્યુ ઇન્ટુ ઈ બરાબર આટલું બળ હશે આ દિશામાં જ્યારે અહીંયા કોઈ માઇનસ વિદ્યુત ભાર મૂક્યો હશે તો એના પર લાગતું બળ કેટલું હશે ક્યુ ઇન્ટુ ઈ કઈ દિશામાં હશે તો વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં એટલે આ દિશામાં હશે એટલે લાગતું બળનું મૂલ્ય ક્યુ ઈ પરંતુ દિશા કેવી રીતે નક્કી થશે તો કે આપેલો વિદ્યુત ભાર ધન છે કે ઋણ એના ઉપરથી તો આ ટોપિક ખાસ યાદ રાખીશું આપણે ખૂબ કામ લાગશે આપણને તો વિદ્યુત ક્ષેત્રમાં કોઈ વિદ્યુત ભાર મૂક્યો તો શું લાગે એના પર બળ લાગે શું લાગે એના ઉપર બળ લાગે ધન વિદ્યુત ભાર પર વિદ્યુત ક્ષેત્રની દિશામાં બળ લાગે અને ઋણ વિદ્યુત ભાર પર વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં બળ લાગે આ ખાસ उदाहरण नंबर 1.8 गणिए एक इलेक्ट्रॉन 2×10⁴ न्यूटन प्रति कूलम ना नियमित विद्युत क्षेत्र में 1.5 सेंटीमीटर जेटला अंतर नु पतन पामे छे आकृति ए में दर्शावे मुजब एटले आकृति ए आ प्रमाणे आपी छे अहींया धन विद्युत भार छे अहींया ऋण विद्युत भार छे विद्युत क्षेत्र आ दिशा में आप्युं छे એમાં કોઈ એક ઇલેક્ટ્રોન પતન પામે છે ઇલેક્ટ્રોન એટલે કેવો વિદ્યુત ભાર ઋણ વિદ્યુત ભાર ઋણ વિદ્યુત ભાર પર વિદ્યુત ક્ષેત્રમાં બળ લાગે કઈ દિશામાં લાગે વિદ્યુત ક્ષેત્રની વિરુદ્ધ દિશામાં એટલે વિદ્યુત ક્ષેત્ર ઉપર છે તો એના પર નીચેની દિશામાં બળ લાગશે કેટલું લાગશે એનું મૂલ્ય વિદ્યુત ભારનું ઈ અને વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય ઈ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય ઈ કેટલું આપ્યું છે તો દાખલાની અંદર 2×10⁴ ન્યૂટન પ્રતિ કુલમ આપ્યું છે હવે શું થશે એના પર આ બળના કારણે એમાં પ્રવેગ ઉદ્ભવશે કેટલો પ્રવેગ ઉદ્ભવશે તો લાગતું બળ કેટલું છે ઈ ઇન્ટુ ઈ આપણે બળનું મૂલ્ય ક્યુ ઇન્ટુ ઈ લખીએ અને ઇલેક્ટ્રોનના વિદ્યુત ભારનું મૂલ્ય ઈ છે એટલે ઈ ઇન્ટુ ઈ લખાશે મૂલ્ય લખીએ છીએ ફક્ત બળ બરાબર શું થશે દળ ગુણ્યા પ્રવેગ તો આટલું બળ લાગશે પ્રવેગ કેટલો ઉદ્ભવશે તો ઈ ઈ બાય એમ આ શું બતાવે કોઈ વિદ્યુત ભારને વિદ્યુત ક્ષેત્રમાં મૂકો તો ઉદ્ભવતો પ્રવેગ કેવો હોય
तो विद्युत भार गति करशे तो एना विद्युत भार नुं मूल्य बदलावानुं नथी, विद्युत क्षेत्र पण समान छे एटले ए पण बदलावानुं नथी अने दळ एम पण बदलावानुं नथी। तो आ बधा मूल्यो अचळ होवाथी प्रवेग पण केवो उद्भवशे, अचळ प्रवेग उद्भवशे। एटले याद राखजो विद्युत क्षेत्रमां कोई विद्युत भार तमे मुक्त करशो तो एमां उद्भवतो प्रवेग अचळ आवशे, एटले तमे अचळ प्रवेगी गतिना समीकरणो वापरी शकशो। तो जो 11th स्टैंडर्ड अहीं मिक्स थाय छे 12th स्टैंडर्ड साथे, एटला माटे हुं तमने वारंवार कहेतो हतो के 11th स्टैंडर्ड तमारो पायो छे, 12th मां एनो उपयोग करवानो आवशे ज। जेम के अत्यारे आपणे सदिशोना सरवाळानो उपयोग कर्यो, हवे आ गतिनो उपयोग करीशुं। अचळ प्रवेग होय तो चलो अचळ प्रवेग गतिना समीकरण वपराय तो एने मुक्त करीए छे, एटले प्रारंभिक वेग 0, प्रवेग एनो ई बाय एम। एने शुं शोधवानुं छे एना माटे तो छेले लख्यू छे के दरेक किस्सामां पतन माटे लागतो समय गणो, पतन माटे लागतो समय एटले नीचे पहोंचता लागतो समय गणवानो छे। केटलुं अंतर एक आपे छे तो ते आपणने आप्युं छे के आपेलुं अंतर ए 1.5 सेंटीमीटर जेटला अंतरथी पतन पामे छे, એટલે આટલું અંતર કાપે છે, બરાબર છે। ચાલો તો અચળ પ્રવેગી ગતિના સમીકરણ વાપરીએ। કયું સમીકરણ વાપરીએ? x બરાબર v0t + 1/2 at સ્ક્વેર, x અંતર x જ રાખીએ, v0 0 છે એટલે આખું પદ 0 થશે, + 1/2 at સ્ક્વેર, તો આના ઉપરથી t સ્ક્વેર બરાબર થશે 2x / a, a ની કિંમત મૂકી દઈએ e / m। ઇલેક્ટ્રોન પતન પામે છે એટલે દળ ઇલેક્ટ્રોન નું લેવું પડશે, એટલે અહીંયા દળ આપણે માસ ઓફ ઇલેક્ટ્રોન લઈશું m e, તો આ થશે 2 m e x / e into e। આ t સ્ક્વેર નો જવાબ આવ્યો તો t એનું વર્ગમૂળ થશે, વર્ગમૂળ 2 m e x / e into e, तो वर्गमूल 2 इलेक्ट्रॉन दर 9.11 इनटू 10 पावर -31, कितना अंतर थी पतन पामे 1.5 इनटू 10 पावर -2, इलेक्ट्रॉन नो विद्युत भार 1.6 इनटू 10 पावर -19, અને વિદ્યુત ક્ષેત્ર 2 इनटू 10 पावर 4। તો આની ગણતરી કરી 2 2 કેન્સલ થશે, 9.11 इनटू કિંમત એકવાર જોઈ લેવાની, દળ કઈક અલગ લેવા માટે નથી કીધું તો આજ લઈશું સ્ટાન્ડર્ડ, इनटू 1.5 डिवाइड बाय 1.6 ये तो से 8.54 और 10 की घात जो ही है तो एक ही छे के बेकी जो ऊपर से तो 31 ने बे 33 तो से 33 में तो हमें 19 उम्र सो इले 14 घात आउट से इले बेकी आउट से इले आ तो हमें वर्गमूल डायरेक्ट ले ही सको तो वर्गमूल आउट से 2.92 10 की घात के लिए तो से तो आ -31 -2 -19 -4 तो से 10 एना भाग्या 2 करिए -10 भाग्या 2 એટલે -5 घात मीटर, -5 घात समय छे એટલે સેકન્ડ માં આવશે, એકવાર ચેક કરી લઈએ -31 -2 +19 -4 सॉरी -18 એટલે એનો ભાગ્યા 2 કરશું તો જવાબ આવશે -9, એટલે ઇલેક્ટ્રોન ને નીચે આવતા લાગતો સમય એ આટલો હશે। ઇલેક્ટ્રોન માટે સમય શોધ્યો, આ જવાબ આવ્યો। આ દાખલો પરીક્ષા માટે અગત્યનો છે, નોંધી રાખજો। હવે બીજું શું કીધું છે આ જ દાખલાની અંદર, તો એવું કીધું છે કે ક્ષેત્રનું માન અચળ રાખીને, એટલે વિદ્યુત ક્ષેત્ર આટલું જ રાખવાનું છે, दिशा उलटावामां आवे एटले हवे आ प्लस विद्युत भार ऊपर गया, आना परना माइनस अहींया आव्या, एटले दिशा आ दिशामां थशे विद्युत क्षेत्र, અને તેમાં એક પ્રોટોન ને એટલા જ અંતર થી પતન કરવા, પ્રોટોન નો વિદ્યુત ભાર પ્લસ ઈ, એને પતન કરાવીએ તો એના પર લાગતું બળ પ્લસ વિદ્યુત ભાર હોવાથી એના પર લાગતું બળ વિદ્યુત ક્ષેત્ર ની દિશામાં, એટલે નીચે તરફ જ બળ લાગશે, કેટલું લાગશે વિદ્યુત ભાર નું મૂલ્ય ઈ ઇન્ટુ ઈ, એટલે એના પર લાગતું બળ પણ એટલું જ થયું, એટલે એની પણ ગણતરી સેમ થશે, એના પર લાગતું બળ પ્રોટોન માટે, આ પ્રોટોન માટે ગણતરી કરીએ તો એના પર લાગતું બળ ઈ ઇન્ટુ ઈ થશે, એટલે પ્રવેગ કેટલો આવશે એનો, તો ઈ બાય એમ પી આવશે, અને એ કેવો હશે અચળ,
तो सेम आ समीकरण आवशे एटले पाछु गणतरी न करिए, परंतु प्रोटोन माटे लागतो समय मुक्त पतन करता प्रोटोन माटे लागतो समय ए वर्गमूळ 2 इलेक्ट्रॉन दळ नी जग्या पर प्रोटोन दळ भाग्या e into e, એટલે આ મૂલ્યો બધા આજ રહેશે 29. આ ઇલેક્ટ્રોન દળ ની જગ્યા પર પ્રોટોન નું દળ 1.6 × 10⁻²⁷ ઇન્ટુ x 1.5 × 10⁻²⁷ ડિવાઈડ બાય 1.6 × 10⁻¹⁹ અને e 2 × 10⁴, તો 2 કેન્સલ, 1.67 આવશે. આ એક્ઝેક્ટ કિંમત લઈએ તો 1.67 × 1.5 / 1.6 થશે આટલું. એનું વર્ગમૂળ કાઢી દઈએ તો આવશે 1.25, 10⁻¹, તો −27, −2, −4, +19, તો −14, એનો વર્ગમૂળ એટલે −7 સેકન્ડ. એટલે પ્રોટોન ને નીચે આવતા લાગતો સમય આટલો થશે, 1.25 × 10⁻¹² સેકન્ડ. તો આ બે વસ્તુ પૂછી છે. દરેક કિસ્સામાં આપણે પતન માટે લાગતો સમય શોધવાનો છે. તો આની અંદર બીજું પણ કંઈક કીધું છે કે ગુરુત્વની અસર હેઠળ મુક્ત પતન સાથેનો તફાવત જણાવો. એટલે જ્યારે આ પ્રોટોન આમાં મુક્ત પતન કરે છે ત્યારે એમાં ઉદ્ભવતો પ્રવેગ અને ગુરુત્વ પ્રવેગ એ બે પ્રવેગની સરખામણી કરીએ તો અહીંયા પ્રોટોનમાં ઉદ્ભવતો પ્રવેગ શું થશે? ઈ બાય એમપી. 1.6 × 10⁻¹⁹ 2 × 10⁴ અને પ્રોટોનનો દળ 1.67 × 10⁻¹²⁷ તો 1.6 × 2 / 1.67 તો એ થશે 1.91 × 10⁻¹⁹ −19 + 27 + 4 તો થશે 12 મીટર પર સેકન્ડ સ્ક્વેર. હવે ગુરુત્વ પ્રવેગનું મૂલ્ય જોઈએ તો 9.8 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર આવે. એટલે આ જે પ્રવેગ છે પ્રોટોનમાં વિદ્યુત ક્ષેત્રને કારણે ઉદ્ભવતો પ્રવેગ એ ગુરુત્વ પ્રવેગ કરતા ખૂબ મોટો છે એવું દર્શાવવામાં આવે છે. તો આ સમજવા માટે, એટલે વિદ્યુત બળ વડે જે પ્રવેગ પ્રોટોનમાં ઉદ્ભવ્યો એ ગુરુત્વ પ્રવેગ કરતા કેવો છે? ખૂબ જ મોટો છે. આની કિંમત 9.8, એની સરખામણીમાં તો આ 10⁻૧૨ ગણો મોટો છે. તો આ સમજવા માટે ગણતરી કરવા કીધી છે કે ગુરુત્વ પ્રવેગ, ગુરુત્વાકર્ષણ બળના કારણે ઉદ્ભવતો પ્રવેગ એ ખૂબ નાનો હશે. કોની સરખામણીમાં? તો વિદ્યુત બળના કારણે ઉદ્ભવતા પ્રવેગની સરખામણીમાં. તો આગળનું આ ઉદાહરણ ગણીએ, 1.9. ઉદાહરણ નંબર 1.9. શું કીધું છે? તો 10⁻¹ કુલમ અને −10⁻¹ કુલમ મૂલ્યના બે બિંદુવટ વિદ્યુત બારો અનુક્રમે Q1 Q2 એકબીજાથી 0.1 મીટર અંતરે મૂકેલા છે. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ABC બિંદુ આગળ વિદ્યુત ક્ષેત્ર ગણો. તો પહેલા આકૃતિ દોરીએ. આ બિંદુ C કીધું છે, આ બિંદુ આગળ વિદ્યુત ભાર મૂક્યો છે Q1, આ બિંદુ આ અહીંયા આગળ વિદ્યુત ભાર મૂક્યો છે Q2, આ ઋણ વિદ્યુત ભાર છે અને આ ધન વિદ્યુત ભાર છે, બરાબર. બંનેની કિંમત આપણને કીધી છે Q1 −10⁻¹ કુલમ અને Q2 કીધું છે −10⁻¹ કુલમ. આ બિંદુ A અહીંયા આગળ છે અને બિંદુ બી એ અહીં આગળ છે. બાજુની લંબાઈ આની અંદર કીધી છે 0.1 મીટર, તો આ અડધું અંતર થશે 0.05 મીટર, આ પણ થશે 0.05 મીટર અને આ પણ આપ્યું છે કેટલું? 0.05 મીટર. ચાલો આપણે વિદ્યુત ક્ષેત્ર ગણવાનું છે. ક્યાં આગળ? એ બી ને સી આગળ. કોઈ બે હું તમને ગણાવું, એક તમારે ગણવાનો રહેશે, બરાબર. ચાલો એ આગળ વિદ્યુત ક્ષેત્ર કોના લીધે હશે? Q1ના લીધે અને Q2ના લીધે. Q1 કેવો છે? ધન, એટલે એનાથી દૂર જતી દિશામાં, એટલે એનાથી દૂર જાઓ એટલે આ તરફ. આ તરફ વિદ્યુત ક્ષેત્ર હશે 1 વડે A આગળ.
એનું મૂલ્ય કેટલું હશે તો વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય શું આવે તો વિદ્યુત ભાર k q1 ભાગ્યા અંતરનો વર્ગ r1 a સ્ક્વેર આનું મૂલ્ય થશે k 9 into 10 પાવર 9 વિદ્યુત ભારનું મૂલ્ય 10 ની માઈનસ 8 ઘાત અને r12 નો વર્ગ r1 a નો વર્ગ આ બે વચ્ચેનો અંતરનો વર્ગ આ બે વચ્ચેનું અંતર કેટલું છે તો 0.05 એટલે 5 into 10 power minus 2 એટલે 5 નો વર્ગ 25 અને 10 ની માઈનસ 5 ઘાત નો વર્ગ 10 ની માઈનસ 4 ઘાત આટલા ન્યૂટન પ્રતિ કુલમ આવશે એ આગળ વિદ્યુત ક્ષેત્ર q2 ના લીધે પણ હશે કેવો વિદ્યુત ભાર છે q2 ઋણ એટલે એની અંદર જતી દિશામાં એટલે એ બિંદુથી q2 વિદ્યુત ભારની અંદર જાવ એટલે આ દિશામાં જ આવ્યો વિદ્યુત ભાર વિદ્યુત ક્ષેત્ર 2a પણ એનું મૂલ્ય કેટલું આવશે તો k વિદ્યુત ભાર q2 ભાગ્યા બે વચ્ચેનું અંતર r2a એનો વર્ગ k 9 into 10 power 9 વિદ્યુત ભારનું મૂલ્ય લખવાનું છે એટલે એ તો 10 ની માઈનસ 8 ઘટ જ છે ભાગ્યા બે વચ્ચેનું અંતર એ પણ આટલું જ છે સેમ એટલે ઉપરના પદ જેવું જ પદ આવશે આ પણ હવે બંને એક જ દિશામાં છે તો પરિણામી વિદ્યુત ક્ષેત્ર એ આગળ કઈ કેટલું આવશે e1 a + e2 a બંનેનો સદિશ સરવાળો બંને એક જ દિશામાં હોવાથી પરિણામી સદિશનું મૂલ્ય શું થશે બંનેના મૂલ્યનો સરવાળો થશે બંનેનું મૂલ્ય સમાન છે એટલે બે વખત 9 into 10 power 9 into 10 power minus 8 divided by 25 into 10 power minus 4 લખી શકીએ તો આગળ થશે 9 2 18 ઉપર નીચે 4 વડે ગુણીએ તો ઉપર 4 વડે ગુણીએ 25 ચોગુ 100 એટલે 10 ની 2 ઘાત આ થશે 10 ની 1 ઘાત વત્તા 4 ઘાત એટલે 10 ની 5 ઘાત 18 ચોક 52 થશે 18 ચોક 72 થશે 10 ની ઘાત 3 થશે તો 7.2 ઇન્ટુ 10 પાવર 4 ન્યૂટન પ્રતિ કુલમ આ એનું મૂલ્ય આવ્યું એ આગળ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય કઈ દિશામાં હશે તો એ આ બંને સદિશ જે દિશામાં છે એ દિશામાં એટલે એ થી જમણી તરફ એવું લખી શકાય એટલે એને એ ની જમણી તરફ ની દિશામાં આવું લખી શકીએ હવે બીજું બી આગળ શોધીએ તો બી આગળ વિદ્યુત ક્ષેત્ર કોના લીધે હશે તો પ્લસ q1 વિદ્યુત ભારના લીધે આ તમારે લખી દેવાનું હવે હું ફરીથી બી આગળની ગણતરી કરીશ તો એ કેટલું હશે તો પ્લસ q1 વિદ્યુત ભારથી દૂર જતી દિશામાં એટલે આ દિશામાં આવશે e1b માઇનસ q2 વિદ્યુત ભાર વડે વિદ્યુત ક્ષેત્ર એની અંદર જતી દિશામાં એટલે b થી q2 ની અંદર જાવ એટલે આ દિશામાં મૂલ્ય લખીએ e1b નું તો k q1 r1b નો વર્ગ બે વચ્ચેનો અંતર 0.05 છે એટલે આ પદ એક્ઝેક્ટ આનું આ જ રહેશે અહીંયા 2b 2 આગળ b b આગળ 2 વડે ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્ર r2b નો વર્ગ વિદ્યુત ભાર તો આ છે k પણ આ છે આ વિદ્યુત ભારથી અહીંનું અંતર કેટલું થશે તો 0.05 0.05 0.05 ત્રણ વખત એટલે ત્રણ વખત 0.05 લખાય અને એનો વર્ગ એટલે 9 ગુણ્યા આ લખી શકાય 9 ગુણ્યા 25 ગુણ્યા 10 ની માઇનસ 4 ઘાત ન્યૂટન પ્રતિ કુલમ લખી શકાય આ અહીંયાથી આ બિંદુનું અંતર કેટલું થાય 3 વખત આ એટલે 3 વખત 0.05 એનો વર્ગ એટલે 3 નો વર્ગ 9 વખત આટલું થશે તો આ બંને સદિશ ઈ હવે આ સદિશનું મૂલ્ય ધારો કે અહીં આગળ ગણીને લખીએ તો 9 ભાગ્યા 25 એ થશે 0.36 અને 10 ની ઘાત તો 4 ઉપર જશે એટલે 1 ઘાત વત્તા 4 ઘાત એટલે 5 ઘાત એટલે 3.6 ઇન્ટુ 10 પાવર 4 ન્યૂટન પ્રતિ કુલમ થશે ને આ જે મૂલ્ય છે એ કેટલું થશે 1 ભાગ્યા 25 એટલે 0.04 ગુણ્યા 10 ની 5 ઘાત એટલે 0.4 ઇન્ટુ 10 ની 4 ઘાત ન્યૂટન પ્રતિ કુલમ થશે તો પરિણામી સદિશ એ આ બંને બી આગળ વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય એ 1 વડે બી આગળ અને 2 વડે બી આગળ ઉદ્ભવતા વિદ્યુત ક્ષેત્રના મૂલ્યનો સદિશ સરવાળો થશે
બે પરસ્પર વિરુદ્ધ દિશામાં હોવાથી પરિણામી સદિશનું મૂલ્ય બે ની બાદબાકી થશે. તો મોટા સદિશ માઇનસ નાનો સદિશ, આ 3.6 છે ને આ 0.4 છે, એટલે મોટું કોણ છે? 1b. તો e1b - e2b કરીએ, બે ની બાદબાકી કરવાની રહેશે. બે ની બાદબાકીમાં 10 ની 4 ઘાત કોમન કાઢો તમે, તો 3.6 માઇનસ 0.4 ગુણ્યા 10 ની 4 ઘાત એટલે થશે 3.2 ઇન્ટુ 10 પાવર 4 ન્યૂટન પ્રતિ કુલમ. કઈ દિશામાં થશે? તો મોટા સદિશની દિશા, મોટો સદિશ ડાબી તરફ છે એટલે b ની ડાબી તરફ આવું લખી શકાય, b ની ડાબી તરફની દિશામાં. આ પરિણામી વિદ્યુત ક્ષેત્ર મળશે. ચલો c આગળ વિદ્યુત ક્ષેત્ર શોધીએ. તો c આગળ વિદ્યુત ક્ષેત્ર કોણ લીધે? પ્લસ q વિદ્યુત ભારણ લીધે. કઈ દિશામાં? તેનાથી દૂર જતી દિશામાં, એટલે આ દિશામાં. 1 c આગળ 1 વડે, 1 આગળ c આગળ, 1 વડે c આગળ, માઇનસ q વિદ્યુત ભાર વડે તેની અંદર આવતી દિશામાં, એટલે આ દિશામાં. 2 વડે c આગળ. પરિણામે સદિશ માટે સમાંતર બાજુ ચતુષ્કોણ બનાવીએ, તો આ દિશામાં એનો પરિણામી સદિશ આવશે EC. તો 1 વડે C આગળ, R1C. 1 થી C નું અંતર 0.1 નો વર્ગ, 0.1 એટલે 10 ની માઇનસ 1 ઘાત નો વર્ગ, 10 ની માઇનસ 1 ઘાત એટલે કેટલો થશે? માઇનસ 2 ઘાત, એટલે આવશે 9 ઇન્ટુ 10 પાવર 3. જ્યારે 2 વડે c આગળ વિદ્યુત ક્ષેત્ર મૂલ્ય r, 2 વડે c આગળ r2c, એ અંતર પણ 2 થી c નું અંતર પણ 0.1 એટલે આના જેવું જ આવશે, સેમ 10 ની માઇનસ 1 ઘાત નો વર્ગ 10 ની માઇનસ 2 ઘાત એટલે 9 ઇન્ટુ 10 પાવર 3. પરિણામી સદિશ કેટલો થશે? તો આ બંને સદિશનો સદિશ સરવાળો, બંને સદિશ કેવી દિશામાં છે? તો બે અમુક બંને સાથે કઈ ખૂણે છે, બે વચ્ચે કઈ ખૂણો છે, બે એકબીજા સાથે કઈ ખૂણે આવેલા છે, કેટલો ખૂણો છે? તો આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે, સમબાજુ ચતુષ્કોણ છે, 0.1 0.1 0.1 બાજુ છે. આ 60 થશે, તો 180 માઇનસ 60 એટલે 120 થશે. તો બે વચ્ચે કઈ ખૂણો છે એટલે પરિણામી સદિશનું મૂલ્ય શું થશે? તો પરિણામી સદિશનું મૂલ્ય થશે વર્ગમૂળ a સ્ક્વેર પ્લસ b સ્ક્વેર પ્લસ 2ab cos 120. બે વચ્ચેનો ખૂણો 120, cos 120 માઇનસ 1/2 થાય, આપણે ઘણી વખત કરી ગયા. e1c અને e2c સરખું છે એટલે e1c સ્ક્વેર પ્લસ e1c સ્ક્વેર, બે વખત e1c સ્ક્વેર, e1c ઇન્ટુ e1c, બે વખત e1c એટલે e1c સ્ક્વેર, cos 120 માઇનસ 1/2, 2 કેન્સલ, 2e1c સ્ક્વેર માઇનસ e1c સ્ક્વેર થશે. તો 2 માઇનસ 1 એટલે 1e1c સ્ક્વેર, e1c સ્ક્વેર નું વર્ગમૂળ એટલે e1c જ આવી, e1c કેટલું છે? 9 ઇન્ટુ 10 પાવર 3 ન્યૂટન પ્રતિ કુલમ. એટલે આ કઈ દિશામાં થશે? તો આપણે એવું લખી શકીએ કે a ની જમણી તરફ, a ની જમણી તરફ. તો બુકમાં પણ એવું જ લખ્યું છે, જમણી તરફ એટલે જમણી તરફની દિશામાં આવું લખી શકાય. આની દિશા કઈ થશે? તો જમણી તરફની દિશામાં છે આ વિદ્યુત ક્ષેત્ર, એટલે આને જમણી તરફની દિશામાં આવું લખી શકીએ. ક્લિયર? તો ત્રણેય વિદ્યુત ભાર વડે ઉદ્ભવતું, ત્રણેય બિંદુ આગળ ઉદ્ભવતું વિદ્યુત ક્ષેત્રનું મૂલ્ય આપણે આ ઇઝીલી શોધ્યું. તો વિદ્યુત ક્ષેત્ર ટોપિક પણ તમારા માટે ઇઝી છે, થોડી પ્રેક્ટિસ કરજો, તમને આવડી જશે. અને હવે નેક્સ્ટ ટાઈમ આપણે ચેપ્ટરનો નવો ટોપિક લઈશું, અને આટલા ટોપિક તમારે ઘરે પ્રિપેર કરવાના રહેશે, તો જ તમારી તૈયારી બોર્ડ એક્ઝામ માટે સરસ થશે, જો મારી સાથે તમે પ્રિપેરેશન કરશો. તો જો પાછળ રહી ગયા, તો આગળ જે ટોપિક કરાવીશ એમાં આ બધા ટોપિકનો ઉપયોગ થશે એટલે એ તમને આવડશે નહીં. એટલે મારી સાથે સાથે પ્રિપેરેશન કરશો, જેમ આ લેક્ચર આવે છે તેમ તેમ તમારી પ્રિપેરેશન પણ થતી રહેવી જોઈએ. તો મળીએ, બાય બાય, નેક્સ્ટ ટાઈમ મળીશું આપણે.